सहजात्म स्वरूप परम गुरु जय प्रभु। तमारो प्रश्न छे कि निशंकित गुण ने समझ आपता पूज्य ब्रह्मचारी जी समाधि सोपन में तलवार ना पानी जेवी उपमा आपी छे ये कई रीते। जेम शरीर में हाथ पग एवा अंग छे तेम सम्यक दर्शन ना आठ अंगो छे। निशंकित अंग सौथी पहलू अंग गणाय छे। निशंकित अंगना लक्षण में रत्नकरण श्रावक आचार्य 11मा श्लोक में एम जणावेल छे कि आप्त एटले जेना पर मोक्ष मार्ग में भरोसा राखी शकाय ते सतदेव सद्धर्म ने सद्गुरुना प्रवाहरूप सन्मार्ग में आयसाम भोवत एटले लोखंडना लोखंडनी तलवारना पाणी एटले के तलवारनी तीव्र धार समान अकंप एटले निश्चल रूपी श्रद्धान ते निशंकित गुण छे। जेवी रीते तलवारनुं पाणी एटले तलवारनी तीक्ष्ण धार कंई पवन वडे चलायमां न थाय तेवी रीते मिथ्या दृष्टिना वचनरूप पवन वडे सतदेव सद्धर्मने सद्गुरु विषे जेना परिणाम संशयवाळा नथी तीक्ष्ण धार जेम निश्चल रहे छे अकंप रहे छे तेने निशंकित गुण होय छे। तलवारनुं पाणी एटले एनी क्षमतानी वात छे। पाणीदार घोड़ो एटले ए प्रकारना बळनी वात छे। अमुक व्यक्तिए आ परीक्षा में पाणी बतायू एटले जोमपूर्वक काम पार पाड्यू एवी रीते अहीं ज्ञानी अने ज्ञानीना बोधनी श्रद्धा अने निशंकपणानी वात ने श्रद्धा ने तलवारना पाणी समान गणी छे एटले के तलवारनी तीव्र धार तीक्ष्ण धार समान गणी छे। सम्यक दृष्टिना आठ अंगों निशंकित अंग निकांक्षित अंग निर्विकित्सा अंग अमूढ़ दृष्टि अंग उपगुहन अंग स्थितिकरण अंग प्रभावना अंग ने वात्सल्य अंग आ बधामां निशंकित अंग पहलू छे। आ आठे अंग शुद्ध होय त्यारे संकित मोहरीनो पण उदय न संभवे अने जीव कां तो उपशम संकित अने कां तो क्षयिक संकितवाळो होय। संकित मोहरीना उदयमां आ आठमांथी एकाद गुणमां खामी आवे छे अने जीवने क्षयोपशम संकित कहे छे। थोड़ा पण दर्शन मोहना उदय कंई विपरीतपणू आवे તે પોતાને ન જણાય પણ આવા જીવો શ્રેણી માંડી આગળ વધી ન શકે। દાખલા તરીકે પોતે જે મંદિર બંધાવ્યું હોય કે મોટું દાન આપ્યું હોય ત્યાં તેને વધુ શાંતિ જણાય। એક તીર્થંકર કરતાં બીજા તીર્થંકરને વધુ ઉપકારી મનાય આ પણ વિપરીતતા છે। માન્યતામાં સમજણમાં ભૂલ છે। બાહ્યથી મિથ્યાત્વીઓ પણ નિશંકિત વગેરે ગુણ ધરાવે એવું જણાય પણ મૂળ પ્રતિતિ રૂપે એ દ્રઢ નથી હોતું। વ્યવહારિક પુણ્યના ઉદયમાં જીવ સ્થિર જણાય પણ જ્યારે કર્મ આવી પડે ત્યારે કેટલી સ્થિરતા રહે છે તે ઘણું મહત્ત્વનું છે। ઘણા જીવો વ્યવહારમાં આપણે જોઈએ તો દેવદેવીને નથી આરાધતા હોતા એટલે એ કંઈ સમકીતી છે કે એનું મિથ્યા તો વહી ગયું છે એમ નહીં પણ આ તેનો અંગત ખ્યાલ છે। અધ્યાત્મને રસ્તે પછી પ્રીતિ અને પ્રતિતિપૂર્વક સમજણથી એ ખ્યાલ નીકળી ગયો હોય ત્યારે તેને સમ્યક દ્રષ્ટિપણું સંભવે। કુદેવ એટલે મિથ્યાત્વી દેવ શસ્ત્રધારી દેવ સ્ત્રીમાં આસક્ત દેવ ક્રોધી માને હિંસક દેવ કે ક્રામ ક્રોધમાં ધર્મ જણાવનારા શાસ્ત્રો અને પાખંડી લોભી કામી વિષયી આસક્ત એવા અભિમાની ગુરુને આ જીવો શ્રદ્ધે નહીં। મૂળ લોકોની યુક્તિથી આ નિશંકિત અંગવાળો જીવ ચલિત પણ ન થાય। કુદેવને પ્રસન્ન કરવા માટે મંત્ર તંત્ર વગેરે આરાધે નહીં બાધા આખડી રાખે નહીં। આવી વાતો સાંભળીને તેનું મન પણ ચલિત ન થાય જેમ કે તલવારની તીક્ષ્ણ ધાર। નિશંકિત અંગવાળા જીવને સુખ દુઃખ સંયોગ વિયોગ જન્મ મરણ વેદના રોગ ઉદયમાં આવ્યા બાદ તે કોઈ દેવ મંત્ર તંત્ર ઔષધ કે જિનેન્દ્ર કે તીર્થંકર ભગવાન પણ અટકાવી ન શકે આવી અટલ શ્રદ્ધા આ અંગવાળાને સંભવે છે। પરમ કૃપાઉદેવે અવશરણ ભાવનામાં અને 927મા પત્રમાં આ જ વાત કહી છે કે તે વેદના ઉદય સંપ્રાપ્ત થતાં ઇન્દ્રચંદ્ર નાગેન્દ્ર કે જિનેન્દ્ર પણ રોકવાને સમર્થ નથી। નિશંકિત અંગના ધણીને આ બાબતમાં પૂર્ણ શ્રદ્ધા હોય છે એ નિશંકિત અંગવાળો સાત ભયથી રહિત હોય પરદ્રવ્યથી લાભહાનિ કે સુખ દુઃખ માને જ નહીં। આલોકનો ભય પરલોકનો ભય મરણ ભય વેદના ભય અરક્ષા ભય અગુપ્તિ ભય એટલે કે આદાન ભય અને અકસ્માતનો ભય આ સાત ભય જીવ સતત વેદ્યા કરતો હોય છે। સપ્તમ જિનવર દેવલલના આ સાત મહાભય ટાળતો સપ્તમ જિનવર દેવલલના હિંસાયુક્ત ધર્મને સમ્યક દ્રષ્ટિ જીવ ધર્મ ન માને
यज्ञ होम हवन के मानता बाधा वगैरह हिंसा मित्रित कारणों ने सेवे नहीं। अही तत्व श्रद्धा की बात अर्थ एम है कि छ द्रव्य नव तत्व एटले कि जीव अजीव पुण्य पाप आश्रम संवर निजरा बंध ने मोक्ष आ नवे तत्वों की श्रद्धा पण आमां समाविष्ट छे। श्री प्रवचन सारनी 80मी गाथा में कहूं कि जे जाणतो अरिहंत ने द्रव्य गुण ने पर्याय वड़े ते जाणतो निज रूप ने तसु मोह पामे लय खरे। अहीं खड़ग अने पाणी एटले तलवार अने पाणी एटले झीणी धारवाळा खड़ग के तलवार ते कई पवन थी घसाय नहीं ए मूल श्लोकनी आ वात छे। आ दृष्टिवाळाने श्रद्धा आ निशंकित अंगना धड़ीनी श्रद्धा में हवे फेरफार न थाय। मेरू डगे पण एनुं मनोडू डगे नहीं। पूज्य ब्रह्मचारीजीए पत्र सुधाना 334 पत्र में मिथ्या तो मोहनी विषय समझ आपता जणाव्युं छे कि ज्ञानी ने अमुक धंधो करनारा तरीके समाज सुधारक तरीके चमत्कारिक शक्तिवाला तरीके जगतना मोटा माणस तरीके ओळखे पण पोताने अनुकरण योग्य एवा इष्ट आदर्श के परमात्मा तरीके न मनाय त्यां सुधी जीवथी मोक्ष मार्ग में प्रवर्तन बनी शकतुं नथी। પણ પોતાને જે ઓળખાણ થઈ તેને આધારે એ સેવા વગેરે કરે તો પુણ્ય બાંધે પણ સાચી શ્રદ્ધા વગર કર્મથી છૂટવાનું ન બને એટલે આ પણ મિથ્યાત્વના ખાતામાં આવે છે સંકિત મોહિનીના ખાતામાં આવે છે। પરમ કૃપાદેવ ખંભાત નિવૃત્તિ અર્થે પધારેલ ત્યારે સંકિતના દ્રઢત્વની સમજણ આપતા વાત કરેલ કે આ જીવના ખોળામાં સર્પ આવીને બેસે કે વાઘ આવીને બેસે તો તને ભય ન થાય ત્યારે સંકિત કહેવાય। આ તો સર્વગુણાંશ સમયકત્વની બલિયારી છે અંશે હોય અહાં અવિનાશી પૂતગલ જાલ તમાસી। આ વાતો માત્ર શાસ્ત્ર પૂરતી સીમિત નથી પરમ કૃપાદેવ ઈડર ક્ષેત્રે વાઘસી સંયોગે એકાકી વિરસદ મુકામે જંગલી પાડાની વાત અને ઉત્તર સંડે સર્પ સામે અચલિત ભાવે અડોલ ઊભા રહેલા એ નોંધાયું છે। પૂજ્ય બ્રહ્મચારીજી પણ સર્પ સમક્ષ ઉત્તર સંડામાં કૌશકમાં ધ્યાનમાં ઉભેલા એ પણ નોંધાયેલું છે। મતપૂળો ઉડે માખીઓનું ઝુંડ ચહેરા પર ઉમટે ત્યારે અડગ અડોલ રહેલા આ તારીખ વાર સ્થળ સાથે નોંધાયેલી હકીકત છે। સત્પુરુષમાં શ્રદ્ધા અને તેથી પોતાના આત્મદ્રવ્યમાં અડગ શ્રદ્ધાને લઈને નિશંકિત અંગ પ્રગટે છે તેની તીક્ષ્ણતા તલવારના પાણી તલવારની ધાર જેવી ગણાય છે અને તેના ફળની આ બલિયારી છે સજાત્મ સ્વરૂપ પરમ ગુરુ।